ચેપ્ટર 5 કેલ્સીનો પરિચય. કેલ્સી એટલે માઇક્રોસોફ્ટ એક્સેલ જેવું કામ થયું. પેલું, કેલ્સી નીચેનામાંથી કયા પ્રકારના પેકેજનો નિર્દેશ કરે છે? જવાબ આવશે એ, સ્પ્રેડશીટ. બીજું, નીચેનામાંથી કયો વિનિયોગ કેલ્સી માટે યોગ્ય નથી? સી જવાબ આવશે, કોઈ ઉત્પાદન વિશે માહિતી રજૂ કરવી. ત્રીજું, કેલ્સીમાં બનાવેલી વર્કશીટનું અનુલોબંધન નીચેનામાંથી શું હોય છે? જવાબ આવશે એ, ODS. ચોથું, કેલ્સીના કોઈ સેલમાં જો સ્પેસ બરાબરની નિશાની સ્ટાર કેલ્ક ટીમ દાખલ કરવામાં આવે તો નીચેનામાંથી શું વર્કશીટમાં જોવા મળશે? જવાબ આવશે બી, કેલ્સી બનાવનાર ટુકડીની તસવીર. પાંચમું, કેલ્સી દસ્તાવેજની વર્કશીટમાં કોઈ વ્યક્તિએ દાખલ કરેલી કિંમતોના સરવાળાની ગણતરી કેવી રીતે કરી શકાય? જવાબ આવશે ડી, ઉપરના તમામ. એટલે કે જાતે ગણતરી કરીને, ઓટોસમ વડે અથવા તો સૂત્ર વડે. એટલે ઉપરના બધા જ આવશે. છઠ્ઠું, જો આપણે વર્કશીટમાં અન્ય કોઈ સેલનો નિર્દેશ કરાવતા સૂત્રવાળા સેલને અન્ય જગ્યાએ ખસેડીએ તો સૂત્રમાં સેલનું શું થશે? તો ગંતવ્ય પર સેલની રો એટલે કે આડી હરોળ અને કોલમ એટલે ઊભી હરોળ બદલાઈ જશે. એ વિભાગ આવશે. અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ.